બાબો મારી કારોડી બાબો પરોણો ઘેરીઓ બાબો બાબો મારી મંગલા રાણીની દેવી બાબો નથી લઈ ગયા આલને મારા દેવલાની ભક્તિ નો ભગવાન ક્યાં ગઈ મારી મંગલા રોડીની ભૂતડા બોલે આ વસતીને બારકા દેશના શિમાળા લઈ જઈને શેતરદી શેતરું દામન પાવાની દેવી નહીં કહેવાની રે હાબર મારા બાપ જગતની અંદર પાવો જેને રાખ્યો છે પાવો ગઢ જેને બનાવ્યો છે મંગલા રાણી રહીજી છે અને મંગલા રાણીનો હાથ ખોટનો એક ને એક દીકરો જેનું નામ છે બાલો રાજો કહેવત મેં કીધું છે કે જગત મરી જાય પણ હું દેવી ના મરું ચિમનભાઈ એ બાલો રોતો ને તેથી પાવાના રાગની દેવી આઈને સાનો રાખ્યો કે સાનો રહી જા મને પાવાની દેવી ને તું રોવે મને દેવી ને રૂડું આવે સાનો રહી જા પણ બાલો નાનો હતો એ રોતો રોતો દેવીને એવું કહેતો હતો કેવું કહેતો હતો મન મારો બાપ યાદ આવે મને ખબે બિહારીને મોટો કરવા વાળો સાનો રહી જાનો હું નથી હું પાવાની દેવી નહીં કેમ રોવે છે દેવી મારો બાપ મરી ગયો બટા આ દુનિયાના અંદર કાળા માથાના માનવી આ જન્મ્યા કાલ મરી જવાના છે હું મરમરા છું દુનિયામાં વખો પડે કદાચ બાપની યાદ આવું તો મને ટવકો પાડજે ડુંગરો હુનો મેકી અને જો બાલા કદાચ તારો બાપ હું ના બની જઉં તો જગતમાં મારી પાવાની દેવી મને કોણ છે વચન દે મન વચન દે લઈ લે વચન લઈ લે
હુનો તું નહીં મેલે ના મેલું તને વચન દઉં અને જો તક જગત में આ પાવાગઢ ની અંદર તને હુનો મેકું તો જગત में મારે પાવે બેહું ન કમું બટી ખબર બાપ અને જે વખતે જગત ની અંદર ઈ બાલો ધીમે ધીમે મોટો થયો હતો બાલો મોટો થયો એટલે બાલાના માટે રાણી ગોતવા મર્યા એક રાણી લાયો બે લાયો ત્રણ લાયો હોલ હોલ રાયો હોલ હોલ રાણીઓનો ધણી બન્યો બાલો રાજા પણ કહેવત મેં કીધું છે ને કે રાજા વાજા અને વાંદરા કોઈના હગા નહીં મદરો પી અને મહેલના ઝરૂખામાં બેઠેલો નવરાત્રીનો સમય હતો માં પાવાના રાગની દેવી વસન આપ્યો હતો કે અડધી રાતે ટવકો પાડજો હું આઈને તને મળી જે વખતે આઠમની રાત હતી અને ચોપા નેરનો ચોહટો કાલ સવારે ભરાવાનો હતો અને મેઘલી રાતે બાલાએ પાછી ટવકો પાડે કે માં તું છે તો ખરી ને તેથી પાવાના રાગની દેવી ટવક્યું કાઢીને બોલે બોલ બોલ મારા બાલા બોલ કે માં હવે આ પરદે વાતો તો ઘણી થઈ એક વખત તારા દર્શન મને કરાવી દે તો જગતમાં હું બાલો ધન્ય થઈ જાઉં અને તેથી પાવાના રાગની દેવી બોલી હતી મુખ જોવા મે મજા નહીં મુખડું બતાવ કટાર ખાઈને પ્રાણ કાઢી નાખું રે આ મુવા મરી જાય આ મરી જાય અલે યાર બાલા રોકાઈ જા મુખ જોવા છે આમાં તો જા તને વેડા સમયે હું મળીશ પણ તું મને ઓળખી લેજો હો જા તું મને ઓળખી લઈને તો જગત में देह में तारू नाम गवाहे आम तो तारी पेढ़ी तो मैं तारी मनु राजा नो एक ने एक दीकरो बालो राजा अन बाला राजा ने मनु राजा नी धर्म पत्नी मंगला रानी नु नाम राख्યું मारा बाला तारू ही राखीश पण ते आज मरवानी हद पकड़ी ने मारा मुखे जुवान के हाँ मरी बेली दे कटार हूँ तने वचन दऊं समय संजो के हूँ तने मलीश पण ओळखी लेजे हो पल भर में मली जाऊं पण ओळखी लेजे समय ने जाता वार नहीं लागती मारी ना समय बनायो ચોપા નેનો ચોટો હોલ હોલ રોણીઓ ગરબે રમતી હતી ઝરૂખોમાં બાલો રાજો મદરો પીન બેઠો છે માને એવું થયું કે આ ચોપા નેના ચોટે ગરબો રમે લાઈ ઘડીક હું રમી લઉં હવે પોતે દેવી મરબના ઉતરે એટલે એમે કોઈ ખોમી રાખે માથે દહીંનો દૂનો મેક્યો ગરબો મેલ્યો છે અને હાથ અને પગ કહેવત મેં કીધું છે ને કે નખ હોનાના નખ વાળી બની ગરબો રમવા આવી ઈ ચોપા નેના ચોટાની માલિપા ગરબો રમી અને તેથી પાવાગઢની માલિપા બાલો રાજો તો બાલા રાજાનો જે વજીર છે આમ કઈ નિરકીન જોજે કહો આવું રૂપ જો આ રૂપ આ રાજમાં બેહે તો મારો રાજ કેવો શોભે અડી ગાલી ઝરૂખોમાં હાલ્યો તા તો બાલો તૈયાર થઈને બેઠેલો તૈયાર એટલે સમજી લેજો પગનું ઠેકાણું નહીં કમ્પ્લીટ થઈને બેઠેલો હા તો બાલા રાજાને વાત કરી રાજન હું છે વજીર કે રાજા એક વાત મારા મનમાં એવી ખટકે છે તેથી વજીર બોલ્યો
કે એક વાત ખટકે દેતી. રાજા બોલે કે બોલ ને હું વાત છે કે તો ખરી. કે આપણા મહેલ में હોલ હોલ રાણીએ ખરી, પણ જો રાજા એક 17મી તમે બીજી લાવી દો, હું કહું એ તા મહેલ છે ને હાફે અડી જાય. તેથી બાલો બોલ્યો કે મારી રાણીએ કરતા રૂપારી કે તમારી રાણીઓ તો કશું ના આવે એની જોડે, એટલી રૂપારી. અને એના નખ તો જોવાય તો હોનાના નખ છે, હોનાના નખવારી. ક્યાં છે? ચોપા નેના ચોટે ગરબો રમે છે હાલ વજીર ના. વજીર ને રાજા આયા હોય ભાન ભૂલેલો અને ઈ ગરબાની અંદર ઉતરી અને જે હોનાના નખવારી જે પાવાના રાગની દેવી કારુડી હતી અને એનો પાલો પકડ્યો. મેલી દેને દીકરા મેલી દેને. માં એટલું બોલે છે કે બાલા રેવા દે ને ભાઈ, છોડી દે ને દીકરા, છોડી દે ને. તેથી બાલો એટલું બોલે, આટલું માને ખાલી એમ પાલો પકડ્યો ને તો માનથી એવી થઈ જતી વાત કે મારો બાલો મને ઓળખી ગયો. પણ દેવીને ખબર નહીં કે આ બાલા આ કારા માથાના માટીના ઢગલાએ કયા ઈરાદેથી પકડીશ. તેથી ખાલી બાલો એટલું બોલે કે એ આમ મુકતો બતાવો. કયા ગોમના છો? ઓહ, ખાલી આટલું કીધું ને તા તો બાલો એટલું કહેવા મળે કે હોલ તો છે 17મી તું બની જાય ને તો જગત મેં હવે બીજે ક્યાંય કરવું નહીં. આ તો પાવાના રાગની દેવી બોલી, કેમ કરીને તને મારું મેં તને મોટો કર્યો, ઓળખી લેને ઉતારી દેવી કારુડી રે. આમ કે પાલો મૂક્યો, દેવી સાથો મારી, પણ શબ્દ જે નીકળી ગયેલા મુઠામ પાસા જાય નહીં. પાવાની દેવી બોલી કે હવે દીકરા હું તને મારીશ નહીં, પણ જા તારા કર્યા તારા આડા આવશે. પણ મારો એક એવો બોલ છે કે હવે પાવાગઢની અંદર હું નહીં રહું. રથડો મંગાયો રથડામાં બેઠી, એ ડાબુ ને જમનું મેઘેથી આહુડાનું શ્યામ. દેવી પાવાની દેવી રોતી રોતી હાલી આ બાજુ. બાલો રાજો મહેલના ઓયડામાં જઈ અંધેરી કટોરી કરી અને તૂટમૂટ ખાટલીમાં પડી ગયો. મેં મારી દેવી ના ઓળખી, હવે મારે જીવાય નહીં, હવે મારે રહેવાય નહીં, ખાવું નહીં પીવું નહીં. મારી દેવીને મેં ના ઓળખી, મારી માને મેં ના ઓળખી. આ જીવન ધૂળમાં ગયું કે એરે જતું રહ્યું કે તૂટમૂટ ખાટલીમાં પડ્યો છે. પાણી અને જળ વગરનો, જળ અને અન્ન વગરનો, ખાતો નહીં પીતો નહીં. આ બાજુ પાવાના રાગની દેવીએ રથડો તૈયાર કર્યો. રથડા વાળાને કીધું કે હાલ ભાઈ હવે પાવાગઢ ના શોભે, હવે મને આભના ટોચે મેઘા આ મઠ મૂકી દે ને હવે મારે જતું રહેવું છે, આભની અંદર જતું રહેવું છે, હવે મારે પાવાગઢમાં ના રહેવાય. તેથી 33 કરોડ દેવતા રોયા હતા કે જગતની અંદર જો આવી જો જોગણી આ પાવો મૂકીને જાહન તો પાવો હુનો થઈ જાય, કોણ રહે આંગરી મનાવો કોઈ. તેથી 33 કરોડ દેવતા એટલું બોલે કે આ કારુડીનો કાર જો નમાવે તો કોઈ દેવ નહીં દેવી નહીં, એક જ છે. ખોડિયા માગણને બોલાવો એનું જંતર વગાડે. એ જંતર કેવું
કારેંગડા રાગની અંદર રાગ માંડ્યો હતો. સોરું બને તું માવતર કમાતર બનીને કે હેડી છે. મને હોનિયા માગણ ને જવાબ દે, મારે તારી જરૂર પડી છે. તેથી જે વિજાનંદના સૂર નીકળ્યા હતા અને એ સૂર પાવાના રાગની દેવીને સંભળાયા હતા. તેથી રથરાવાળાને એટલું કીધું કે ઉભો રાખ. જો કદાચ દીકરો ભાલાએ તો નહીં ઓળખી, પણ જેના જંતરથી મને આખી દુનિયા ઓળખે છે અને એને મળ્યા વગરની જઈને તો જગતમાં મને ઉપરે હક નહીં પડે. પાછો રથડો વારી અને હોનિયા માગણની જ્યાં ઝૂંપડી છે ને ઝૂંપડીએ પાવાના રાગની દેવી આવીને ઊભી રહી. તેથી પાવાની દેવી એટલું બોલે કે હે હોનિયા, કેમ તારે જંતર વગાડવું પડ્યું? ત્યારે એ હોનિયો માગણ એટલું કે દેવી મેં તો વગાડ્યું અને મારું વિજાનંદ સાંભળીને તું પાછી વરી, તો મારે હવે તારી જોડે બીજું કાંઈ માગવું નહીં. દેવી વસ્તી ગાંડી બને અને તું જો કદાચ આવી પાવાના રાગની દેવી તું ગાંડી બને તો જગતમાં તને કોઈ માં કહે નહીં. એ તારો દીકરો તને નહીં ઓળખ્યો ને, 3 દારથી તો એને ખાધું નહીં પીધું નહીં અને ઈ મહેલ મેં હંતાઈ રહ્યો છે. માં બતરી જાતના ભોજન લઈને મારી દેવી આવી. ઉભો થા, ખાઈ લે. મને પાવાની દેવીને જો કદાચ તું ભૂખ્યો આવી ગઈ મરી જાય તો મને પાવાની દેવીને છે ને ઉપર નહીં સારું લાગે. તેથી આમ કરીને દોડી અને માના પગમે પડી ગયો. માં તારી માટી શું, તારી ગાય શું, તું જીવાડીશ તો જીવી, તું મારીશ તો મરી જઈ. માં માફ કરી દે માં, હું તને ઓળખી નાખ્યો. અને તે વખતે માતાજીએ કારો સંદર્ભો પહેરી અને હાથની માલી પર ખાંડુરી સરી લીધી. ત્યારે ગાવું ધરે મારી કાબરા સંસરવાનો ભાતો ભરીને મારી હાથે ખાંડુરી રે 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 યે શરીરે ધરી રે હરી ઉમર પિયાલા હાથે ધરીને જાગો જાગો એ માં જાગો જાગો જાગો. બધા બે હાથ ઊંચા કરો, બોલ શ્રી પાવાના લાગણી દેવી કારુડી